जय स्वामीनारायण। कुछ संस्थान आयोजित SGIS ऑनलाइन गुरुकुल में संस्कृत शिक्षक तरीके कौशल ओझा सर आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करे। विद्यार्थी मित्रों बधा ज मजा में हसो। ओके तो सौ प्रथम बधाने सुप्रभातम। हजू 12 नहीं वाग्या, आफ्टरनून बराबर, ऑलरेडी सुप्रभातम एवं कही सकते। ओके विद्यार्थी मित्रों तमने बधाने ख्याल छे के सरस मजानू आज थी आपणो नवरात्रिनो पर्व, नवरात्रिनो उत्सव शुरू थई गयो छे बराबर, जेमा अलग अलग नव रूप में नव प्रकारे ए माताजीओ आपणो रक्षण करे छे बराबर। एमा प्रथमम शैलपुत्री, पहला दिवसे शैलपुत्री नामनी माताजी छे ते आपणो बधानुं रक्षण करे छे। तो ए नवे नव प्रकारने आजे प्रथम दिवसे माताजीने याद करी बराबर, अने थोड़ूक एनू एनी प्रार्थना करिए, एने रिझवीए बराबर। एमा सरस्वती देवी पण एक रूप में छे, तो आवी रीते माताजीने रिझवीए अने प्रार्थना करिए, विनंती करिए के अमे अमारो जे अभ्यास शुरू छे अमने उत्तरोत्तर प्रगति छे ते धीमे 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 थतुं जाय, अने अमे दसमा धोरणमां आवीशुं त्यारे अमारे 99+99 PR लावा हुए। भगवान माताजी ने प्रार्थना करिए अने सरस मजानो एक श्लोक सांभळीए अने पछी त्यार पछी आपणे अभ्यास शुरू करिए बराबर छे। ओके आई गिरि नंदिनी नंदित मे दिन नुते वरंद्य शिरोंधिनी वासिनी विष्णु विलासिनी जिष्णु नुते भगवती है शिति कंठ भूरि कृते जय जय हे महिषासुर मर्दिनी कुपर्दिनी शैल सुतेरे मा रम्यक पर्दिनी शैल सुते सुरवर वर्षिणी दुर्घर धर्षिणी दुर्मुख मर्षिणी हर्षरते त्रिभुवन पोषिणी शंकर तोषिणी किलबिषोषिणी घोषरते अनुजनी रोषिणी दिति सुत रोषिणी मद शोषिणी सिंधु सुते आसुर मर्दिनी शैल सुतेरे मा रम्यक पर्दिनी शैल सुतेरे मा रम्यक पर्दिनी शैल सुते। रीते सरस मजानो आपणे बधाने मजा आवी गई हशे बराबर ने। ओके तो आवी रीते माताजी आपणे ऊपर विद्यानी वर्षा छे ते वर्षावे, विद्या एकदम धन, धन नहीं परंतु विद्या नॉलेज एनो वरसाद थाय आपणी ऊपर। माताजीने आपणे प्रार्थना करी अने हवे आपणे शुरू करीए छीए आपणुं एमां संख्या चेप्टर एनी समझूती आजे मेळववानी छे पार्ट टू मां। गया वखते संख्या आपणने એ અભ્યાસ કરેલો હતો અને આપણને સરસ મજાની 1 થી 100 સુધીની સંખ્યા હવે કંઠસ્થ થઈ ગઈ હશે, કારણ કે આના છે બરાબર છે તે મમ દિનચર્યા, એટલે એમાં આપણે સમય શીખવાનો છે। તો ખાસ કરીને આજે પાઠ સમજૂતી મેળવીએ છીએ, તો તમને એક PDF પણ હોમવર્કમાં મોકલેલી છે, એટલે PDF તમે તમારા पक्का चोपड़ा लखी लेशो। आजे पाठ समझूती मेळवीए छीए वधु प्रमाण मां आपणने आपणे करता जासू, संस्कृत मां संख्या छे ते आवडी जाय क्लियर। तो शुरू करीए छीए आपणे विषय प्रवेश करीए छीए बराबर छे। तो जोईए आमा चेप्टर मां बे प्रकारना मित्रो छे, बे मित्रो छे, एक सुरेश अने एक रमेश। બે મિત્રો ફળ વેચનાર વ્યક્તિ છે, ફળ વિક્રેતા એના દુકાનમાં જાય છે અને બજારમાં જાય છે અને અલગ અલગ ફળ ફ્રૂટ્સ બધા ખરીદે છે અને એના કેટલા રૂપિયા એના ભાવતાલ પૂછે છે, એ પણ આપણે સંસ્કૃત સંખ્યામાં જ આવશે। કેટલા લેવા છે એ પણ સંખ્યામાં આવશે। છેલ્લે કુલ ટોટલ બંને મિત્રોએ જે જે ફળો લીધા છે એનો કુલ ટોટલ કેટલો થયો, કેટલા ફળો થયા, એ બધું જ ટૂંકમાં સંસ્કૃત સંખ્યામાં આવશે। તો ઓટોમેટિક આવડી જશે અને આના પછીનો
चेप्टर एमां समय शीखवानो छे, तो समय में पण एक थी 60 सुधीनी संख्या तो अपने पाकी होवी जोईए के 60 मिनिट होय एक कलाक में, तो 60 सुधीनी मिनिट तो अपने पाकी होवी जोईए, एटले कंठस्थ करी लेजो तमे बराबर। गया चेप्टर में आपणे संख्या शीखेली हती, ते संख्या आपणे 1 થી 100 સુધીની લખેલી હતી, એના પછી આજની જે તમને પીડીએફ આવે એટલે 8મો પાઠ આપણો કમ્પ્લીટ થશે, સોરી 7મો ચેપ્ટર કમ્પ્લીટ થશે, ત્યાર પછી આ જોઈશું બરાબર। ઓકે, તો હવે અહીંયા સુરેશ અને રમેશ બંને મિત્રો છે, અને એ બંને મિત્રો બજારમાં જાય છે અને એને ફળ લેવા છે માટે, તો જો સ્ક્રીન ઉપર જે બધી લાઈન છે એ બધી દેખાતી હશે, બોલે છે ઓ રમેશ, એટલે કે અરે રમેશ છતી ક્યાં જ, એટલે ક્વેશ્ચન માર્ક આપેલો છે, જુઓ પ્રશ્ન વાક્ય છે, અરે રમેશ તું ક્યાં જાય છે એવો પ્રશ્ન પૂછે છે। રમેશ આન્સર આપે છે આપણમ ગચ્છામિ, આપણમ એટલે કે બજાર, ભાઈ બજાર જાઉં છું, બજારમાં જાઉં છું, એવો આન્સર આપ બરાબર। ઓકે આગળ જો, અહમ આગચ્છામિ, સુરેશ શું કે છે, હું પણ આવું, અહમ અપી આગચ્છામિ, સુરેશે પ્રશ્ન પૂછ્યો, રમેશ ને આન્સર આપે માં જાઉં છું, સુરેશ કે છે અહમ અપી આગચ્છામિ, એટલે હું અપી એટલે પણ આગચ્છામિ, હું પણ સુરેશ છે તે કહે છે રમેશ ને, ફરી રમેશ ભવાન કેમ છે, બુક સાથે લઈને બેઠા હોય તો ત્યાં ક્વેશ્ચન માર્ક કરી શકીએ છીએ, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કે છે ભવન તું કેમ, ક્રેતુમ ખરીદવા માટે, તું શું ખરીદવા માટે ઈચ્છતી ઈચ્છે છે, શું છે બરાબર, એ રીતે છે તે સુરેશ ને પૂછે છે, સુરેશ ને આપે અહમ ફલાની ક્રેતુમ ઈચ્છામિ, એટલે હું ફલાની એટલે શું થાય ફ્રૂટ્સ, હું ફળો ખરીદવા માટે આ બધા ફળો, આવી રીતે અહીંયા રમેશ કે છે હવે બંને બજારમાં આવી ગયા છે, કે છે પશ્યતો એટલે જો, પશ્યતો એટલે કે તત્રૈવ ફલ વિપણી અસ્તિ, ત્યાં ફલ વિપણી દુકાન અસ્તિ, બજારમાં આવી ગયા છે આનો છે, એમાં એક દુકાન ને દેખાય છે, એટલે શું કે છે તત્રૈવ ત્યાં જ ફલ વિપણી ફળની દુકાન અસ્તિ, એટલે ચલતું એટલે ચાલ આપણે ત્યાં જઈએ, આવી રીતે કોણ કે છે, તો કે રમેશ કે છે ચાલ ત્યાં ફળની દુકાન આપણને દેખાય છે એટલે આપણે બંને ત્યાં જઈએ, આવી રીતે રમેશ સુરેશ ને કહે ત્યાં આપણને ફળની અલગ અલગ ફળો એમાં રહેલા છે દુકાન દેખાય ત્યાં આપણે જઈએ, સુરેશ કે છે પંચમ્યામ વિપણ્યામ પકવાની ફલાની સંતિ, હવે એમાં ઘણી બધી દુકાનો હશે તેમાં પંચમ્યામ રહેલું છે, અહીંયા ધોરણમાં તમારા વિશેષ્ય અને વિશેષણ પાંચમી દુકાન બરાબર છે, તો સંખ્યા પૂરક વિશેષણ થયું અહીંયા, એ તમને ત્યારે ખ્યાલ આવશે વધારે, પંચમ્યામ વિપણ્યામ પાંચમી દુકાન પકવાની ફલાની સંતિ,
पांचमी दुकान में पकव एटले पाकेला, फलानी एटले फळो, फळो संति एटले छे, एटले छे थाय अने संति एटले पण छे थाय। बन्नो उपयोग अलग, जेम के एक वचन नो उपयोग करवानो होय तो अस्ति शब्द वपराय, फलम अस्ति एटले एक फळ छे, परंतु घणा बधा फळनी वात करवानी होय तो संति शब्द नो प्रयोग करवामां आवे छे। एटले के फलानी, फलम अस्ति एक वचन माटे, फलानी संति बहुवचन, बन्ने नो अर्थ एक ज थशे, अस्ति अने संति बन्ने नो अर्थ एक ज छे। एक वचन जयारे अस्ति आवे, फलम अस्ति एटले एक फळ छे, बहुवचन नो प्रयोग करवो होय त्यारे फलानी संति, फलानी फलानी संति पाक फळो छे। क्या? पंचम्याम विपण्याम, पांच दुकान मा पाकेला फळो मने देखाय छे। घणी बधी दुकान तो छे परंतु एमां पाकेला, बराबर छे, पाकेलो लेवू पड़े बधुं, पकवानी फलानी पाकेला फळो मने मी दुकान देखाय, ત્યાં આપણે જઈએ, બરાબર છે, ઓકે। રમેશ કે છે ભદ્ર મહાશય જલા પાંચમી દુકાનમાં એ બંને પહોંચી જાય છે। હવે પાંચમી દુકાનમાં અને એ રમેશ છે તે ઓલા જે કરેતા જે છે ભાઈ કે છે ભદ્ર એટલે કે મહાશય માનવાચક શબ્દ છે। આપણે કેમ એવો શબ્દ, એવો શબ્દ श्रीमान श्रीमती एम कही शब्द, बराबर, मानवाचक शब्द। आम्र फलानाम कियत, अहिया विद्यार्थी मित्रों रमेश छे ते अहिया प्रश्न, पेलो प्रश्न पूछे फल वेचनार ने, फल विक्रेता एटले फल वेचनार प्रश्न पूछे छे रमेश, आम्र फलानाम कियत मूल्यम। आम्र फल एटले आम्र फल एटले फल, एनी कियत सी किंमत छे, एनुं केटलुं मूल्य छे, कियत मूल्यम एटले केटलुं सी किंमत, एनी सी किंमत छे। पहेलो प्रश्न रमेश फल वेचनार ने पूछे छे, आम्र फलानाम मूल्यम क्वेश्चन मार्क छे, जुओ बराबर छे, सी किंमत फल विक्रेता आंसर आपे छे, फल वेचना रहे आंसर आपे छे, शुं कहे छे, 50 रूपियकाणां दश फलानी, 50 रूपियाना 10, शुं कीधु पहेला फल, કેટલા રૂપિયા કીધા, 50 રૂપિયકાણામ દશ ફલાની, 10 ફળોના સંસ્કૃતમાં લખશું આપણે, બરાબર છે, 1 થી 100 સુધીની સંખ્યા શીખેલા છે એમાં આપણને સંસ્કૃત જ આપેલી છે, સંસ્કૃત સંખ્યા પર 10 ફળોના કેટલા રૂપિયા કીધા એને, 50 રૂપિયા કીધા, 50 રૂપિયકાણામ 50 રૂપિયા દશ ફલાની, 10 ફળો કીધા આપણને, સેના ફળ એટલે કેરી, બરાબર છે, ક્લિયર, ઓકે। પાછો રમેશ બીજો પ્રશ્ન પૂછે, પેલા બધા ભાવ પૂછી લે છે, અલગ અલગ ફ્રૂટ્સ રહેલા હોય તેમાં અલગ અલગ ફળોના ભાવ પૂછી લે છે। પાછો રમેશ પ્રશ્ન પૂછે કે ભાઈ દ્વાદશ કદલી ફલાનામ 12 કેળાના કેટલા રૂપિયા, બરાબર છે, તો 16 રૂપિયા કે છે, તો કદલી ફળ એટલે શું થાય, તો કે કેળા કેટલા કીધા, 16 રૂપિયા કાણી,
बार केड़ा ना कितना कीधा 16 रुपया एने एटले केड़ा थया ने 12 केड़ा अर्थात एक डजन केड़ा एना कितना रुपया थया 16 क्लियर छे ओके त्रीजो प्रश्न पूछे छे असत पूछे छे चतुर्णाम मंगफलानाम चार नारंगीओनी केटली किंमत जो क्वेश्चन मार्क छे त्या चतुर्णाम नारंगफलानाम चार नारंगीओनु શું એમ ક્વેશ્ચન માર્ક આપેલો છે ફલ વિક્રેતા પાછું કહે છે કે વિંસતી રૂપિયા કાણી એટલે 20 રૂપિયા બરાબર તો અહીંયા નારંગ ફલ આપણે લખી લઈએ છીએ શું લખી લઈએ છીએ નારંગ ફલ નારંગ ફલ બરાબર છે ઓકે તો એના કેટલા કીધા 5 નારંગીના સોરી 4 નારંગીના 20 रूपया कीधा अपन आ चार छे 8 नथी हो 8 इंग्लिश में आवी रीते 8 थाय संस्कृत में आवी रीते 4 थाय तो आवी रीते अपन ने चार नारंगी ना कितना रूपया कीधा 20 बराबर छे बीजो जे नंबर आप्यो छे ए बधाय रूपया छे आगळनो नंबर एना क्रम आपेला छे नंबर बराबर ओके हवे आ बधा भाव पूछी लीधा छे रमेश अने सुरेश त्रणे त्रणना भाव आम तो रमेशे ज पूछा छे पड़ी गई के भाई केरी लेवी हो तो 10 केरी ना 50 रूपया छे बराबर कदली फल कदली फल एटले केड़ा लेवा हो तो 12 केड़ा ना 16 रूपया छे एटले नारंगीओ लेवी हो तो एना 4 नारंगी ना 20 रूपया छे आटलो छे हवे सुरेश अरे के छे जो अहीं तमने देखातो छे अलग अलग बराबर छे तरही महीम ओके हवे अहीं छे ने ते आपणे आपणे भावताल खबर पड़ी गयो छे शुं भावताल छे ते आपणे खबर पड़ी गयो छे हवे सुरेश खरीदे छे बराबर तो सुरेश शुं कहे छे तरही एटले तो महियम एटले मने ત્રિંસત કદલી ફલાની દદાતુ ત્રિંસત એટલે 30 કદલી ફલાની એટલે કેળા 30 કેળા દદાતુ એટલે આપો મને કેટલા કેળા તમે આપો તો કે 30 કેળા મને આપો બરાબર છે તો કદલી ફલ ખરીદે છે કોણ સુરેશ કદલી ખરીદે છે કદલી ફળ એટલે કેળા કેટલા કેળા ખરીદે છે 30 કેળા મને આપો એમ કહે છે શું કહે છે 30 કેળા મને આપો ઓકે તો કદલી ફળના કેટલા છે 12 કેળાના 16 રૂપિયા છે કેટલા રૂપિયા થાય આ ત્રી રાશિ આવે તમારે 12 કેળાના 16 રૂપિયા તો 30 કેટલા ક્લિયર છે આ ત્રી રાશિ કહેવાય શું કહેવાય ત્રી રાશિ બરાબર આવી રીતે સુરેશ કે છે આવી રીતે 12 કેડાના 16 રૂપિયા છે તો 30 કેડાના કેટલા બરાબર છે પછી જોશું આપણે એટલે આપણે વધારે ખ્યાલ આવી જશે આગળ જોઈએ આપણે આ જવાબ છે તે બાકી રાખીએ છીએ ક્લિયર ઓકે હવે અહીંયા બીજો પ્રશ્ન પૂછશે કોણ રમેશ મહિયમ દ્વાદશ નારંગ ફલાની દદાતુ મહિયમ એટલે મને દ્વાદશ એટલે 12 ના જો આ બધા જ સંખ્યા સંસ્કૃતમાં જ છે મેં તમને કીધું હતું ને આ બધી સંખ્યા સંસ્કૃતમાં આવી હવે પણ સંસ્કૃતમાં જ આવે છે મહિયમ રમેશ શું કહે છે મને દ્વાદશ નારંગ ફલાની દદાતુ મને 12 નારંગીઓ આપો તો અહીંયા નારંગ ફલમ આપણે લખીએ નારંગ ફલમ બરાબર છે નારંગ ફલમ નારંગ ફળના 4 નારંગીના કેટલા રૂપિયા છે 20 રૂપિયા છે કોણ ખરીદે છે તો કે રમેશ નામનો જે વ્યક્તિ છે તે ખરીદે છે બરાબર કેટલા એને જોઈએ તો કે એટલે કે 12 નારંગીઓ જોઈએ છે એના કેટલા રૂપિયા થશે તો અહીંયા આપણે આન્સર બાકી રહી ગયો છે એ આપણે પછી કરીશું બરાબર છે
आंसर अहीं आपणे बॉक्स में लखीशुं। बेनो आंसर आपणे लखवाना छीए। क्लियर? पछी लखीशुं क्लियर। तो सुरेशे कदली फल मैगा 30 अने रमेशे नारंग फल नारंगियो मैगा 12 केटला रूपिया थाय ए पछी कहेशुं। हवे सुरेश बोले छे कियत मूल्यम। सुरेश शुं के छे भाई केटला रूपिया थया बधाई भेगा थई अने मने तमे केटला रूपिया थया अलग अलग केड़ाना 40 44 એટલે કેટલા થાય તો કે 40 બરાબર 44 એટલે કેટલા થાય તો કે 40 ના 40 અને નારામ ષષ્ઠી એટલે નારંગીઓ ના 60 ષષ્ઠી 60 કદલી ફલના 40 અને નારંગ ફલના કેટલા થાય 60 ઇઝ ઇક્વલ ટુ કરી બરાબર એટલે જો રમેશ કહે છે સત્ય પ્રાણી સ્વીકારો તું શતમ એટલે કે 100 બરાબર 17 100 રૂપિયા સ્વીકારો તું સ્વીકારો 100 રૂપિયાને તમે 40 પ્લસ 60 ઇઝ ઇક્વલ ટુ થાય 100 રૂપિયાને તમે ખરીદો 100 રૂપિયાને તમે લો સ્વીકારો એટલે સ્વીકાર કરો આવી રીતે કે છે ઓકે અહીંયા ભલે બરાબર હવે આપણે સમજવાનું એ છે કે આજે ત્રી રાશિ કરવાની હતી તે કેવી રીતે 40 રૂપિયા અને 60 રૂપિયા આવ્યા કેવી કેલ્ક્યુલેશન કરી લઈએ સંસ્કૃત આવું કેલ્ક્યુલેશન આવે 12 કેળાના 100 તો 40 રૂપિયા કઈ રીતે થાય એ આપણે જોવાનું છે છે એના ડબલ કરી નાખીએ તો 24 તો અહીંયા ડબલ 100 એટલે 32 રૂપિયા થયા કેટલા રૂપિયા તો હજી કાઢી નાખીએ બરાબર તો 40 30 કેળા થઈ જશે 24 અને આના અડધા કરી નાખીએ 16 ના અડધા 8 એટલે 32 40 રૂપિયા સેના છે ફલના એટલે અને નારંગ ફલના 4 નારંગ 12 નારંગીના કેટલા થાય રીતે 12 નારંગીના કેટલા થશે 60 રૂપિયા કુલ ટોટલ 17 રૂપિયા કાણી એટલે કે 100 રૂપિયા સ્વીકારો તું એટલે કે સ્વીકાર કોણ કે છે રમેશ આ બધેગા થઈ અને તમે 17 રૂપિયા કાણી 100 રૂપિયા છે તે ખરીદો સોરી 100 રૂપિયા છે તે સ્વીકારો તું સ્વીકાર કરો આ 100 રૂપિયા લ્યો 60 રૂપિયા નારંગીના અને 40 રૂપિયા કેળાના એ તમે લઈ લ્યો આવી રીતે લઈ લે છે બરાબર 17 રૂપિયા કાણી આપી દે છે અને ફળ વિક્રેતા કે છે ભલે બરાબર ભવતુ અર્થાત ભલે અહીંયા ચેપ્ટર થઈ જાય છે શીખવાનું શું મળે છે તો કે આપણે સંખ્યા ચેપ્ટર નેમ શું છે સંખ્યા તો આજે સંખ્યા છે 1 થી 100 સુધીની સંખ્યા આપણે આમ પાકી કરવા જઈએ તો અઘરી લાગે પરંતુ આપણને ચેપ્ટર આપે છે એમાં થીમ આપેલી છે ફળ વિક્રેતા ફળ વેચે છે અને સુરેશ રમેશ એને ત્યાં ફળો લેવા જાય છે શું કેટલા ફળો મારે ખરીદવા છે અને કેટલા લેવા આવી રીતે બધી જ સંખ્યા સંસ્કૃતમાં જ દેખાય છે તો બધી જ સંખ્યાઓનો મહાવરો આપણે થાય એ માટે સરસ મજાનો અહીંયા સંખ્યા છે તે
ને આવડી જાય. ચેપ્ટર આપણે સમયનું શીખવાનું, મેં તમને કીધું ને સુધીની 60 મિનિટ હોય તો અહીંયા એને પહેલા ચેપ્ટરમાં આપણને સંખ્યા આપેલી છે. તો સંખ્યા સમજાઈ ગઈ હશે, પાઠ સમજૂતી પણ બધે બધાએ પ્રાપ્ત કરી લીધી હશે. અભ્યાસ કરેલી છે, તમે જે ગયા લેક્ચરમાં સંખ્યા આ પીડીએફમાં એડ કરી દેવાની છે, એટલે આપણો 7મો પાઠ કમ્પ્લીટ થઈ જશે. 8મો પાઠ આપણે નેક્સ્ટ લેક્ચરમાં આવે સમજીશું. બરાબર, તો બધા જ ઘરે રહો, સુરક્ષિત રહો. બરાબર, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.